મારું ઘરમાં કામ જ નથી પડતું. છાવ કાકી જાય તો એને કામ વાળી પૈસા દેવા પડે ને તો બહુ બળ પડે છે. કામ વાળી ગુડિયા પણ બળતરા છે. હમણાં કામ થતું નથી. હવે તો હાચર મુક્તિ મળે કે ના મળે, ભક્તિ તમારી કરવી છે. ભક્તિ ઓય, આ ભક્તિ કોણ છે? તરમાશી છોકરી. મામા માસી જ નથી. ઠીક છે, ઈ બધી વાત મૂકો ને હું શું કહું છું કે કામ વાળી લઈ આવું, હાવ થાકી જાઉં છું. હજી તો જિંદગી સાલું થઈ છે, ક્યાં થાકી જવાય છે તમારાથી? ભીંડી કોણ જાણે કઈ ભક્તિ હશે. હાલતી કામ વાળી લઈ આવી બીજું. ઘરની સાફ સફાઈ કરવાની તેની નહી હો. હા સમજી ગયા મેડમ, થઈ જાય. આ તે સમજી નો જવાનો કામ કરવા માટે ઊભા છો હું અહીંયા. ઓ શેઠાણી, આમ રો ફેરો જમાવો છો અને શાંતિથી કહેવાનું ને આ આઈ લી હું. અરે પણ ક્યાં જાવ છો તમે? ઊભા તો રહ્યો. હા તમને કહું હું થયું પણ સાહેબ, આ જલ્દી મારે કામનો પહેલો દિવસે તોય મેડમ રો જમાવે છે. હું કઈ મફત ના રૂપિયા લાવું છું અને હા મેડમ જો શાંતિથી વાત કરશો ને તો જ કામ કરીશ. બાકી આ હેલી હું. અરે ઊભા રહ્યો તમે? તમારે એનું કઈ નહીં સાંભળવાનું. એ ઉપરથી કંપની ફોડ છે, તમારે મારી એને વહીવટ કરવાનો. હું કહું એમ જ તમારે કરવાનો. બરાબર, એનો વહીવટ તમારી એને કરવાનો. અરે ઘર કામનો વહીવટની વાત છે આ, બીજું કઈ નથી કેતો હું. ઈ આયા કામ કરના છે બધું. તું ઉપર જા, હવે બધાય કઈ બબલી નો સાંભળી લે તારું. તો તમારે એ હજી હું વહીવટ બાકી રહી ગયો, તમે આનો મારે કઈ ગયો ઉપર? પણ મારે ઉપર હું કામ છે? તો તમારે આ હું કામ છે? મને આ કામ વાળી ઉપર જરાય ભરોસો નથી. મારી ઉપર તો છે ને. તમારી ઉપર? તમારી ઉપર એ જરાય નથી. કેવી શંકા કુશંકા કરશો તું? કેમ કાઢવી મારે તારી એને જિંદગી? પાંચ વર્ષ કઈ ગયા ને એમ સહન કરી કરીને કાઢો અને હાલો હવે મારી ભેગા ઉપર. આ કીચ રહે છે. અરે આ મુજા તમે ઓ શું તમ તારે રક બધું ઓ ઓકે આને કાઈ સાંભળવા નહી. તું તો આ કીચ રહે છે. એનાથી મારા
આ નાખી દેવા માં એટલે લઈ જવા આવ્યો હોય કચરું એ વાનું મોડું કચરા જેવું થઈ ગયું આ તો લઈને કલ્ટી મારે વાલ ઈચે કચરું તારું ડાયા શું હોય કાયસલી જેવું હું પ્રેમ થી વાત કરે તું ના અહીંથી મગજ ના ફાલુ દો કરી નાખ્યો નીચે કામ થઈ ગયું ને અહીંયા બધું હું કરી નાખીશ એ હા મેડમ એ જે બધું કામ પતી ગયું છે હવે ખાલી અહીંયા બાકી છે હવે તમે રાતે આવજો હું બધું કામ કરી નાખીશ જાવ અરે હું પણ અડધું પડધું કામ કરાવીને કે જાવ એમ આ મોપત થોડા બોલાવ્યા છે પગાર દઈને બોલાવ્યા છે ઘરની પૂરેપૂરી પેલા કામ સફાઈ તો કરવા દે બરાબર છે હો હું કઈ હરામનો નથી ખાતી પૂરેપૂરો પગાર લઉં છું ને તો પૂરેપૂરું કામ કરીને જ જઈશ સારું તું કામ કરો તમારે દેવું છે ની સામે ઉભા થા કામ છે કામ છે પણ આખી જાને નો વઈને ધોઈડાવો આ મેડમ ધક્કે હે ના મારો છો એ નક્કી છે તમને કીધું છે કે એનું તમારે મનમાં લઈ લેવાનું મારી હેરે વહીવટ કરવાનો તમારે આવી મોટી કામ વાળી હેરાન કરીને મૂકી દીધા તું જોઈતી હતી કામ વાળી બોલાવવાના કામ વાળી રાખી લ્યો ને હું થાકી જાઉં છું ઢીકડો લહણ રાખી લીધી લે તે કામ વાળી રાખવાની કીધી હતી આવી ચીપકુ ચમન રાખવાની નહોતી કીધી હવે મારો છટકે ને એ પેલા નીકળાય હતી તું હા હા જાઉં છું મોગાળા તેમાં એને કહીને કે તરત બળતરા ઉપડે આઠ વર્ષે બધાની ન્યા કામ કરું છું પણ આ એક જ એવી પેલી ઘમંડી શેઠાણી ભટકાણી એ આપણો હું દૂધ લેવા જાઉં છું તો ન્યાય ભેગો આવું હું અરે ભેગો આવો નથી કેતી કઈ જઈને તોય વાંધો નો કઈ જઈને તોય વાંધો પણ સાહેબ નો સ્વભાવ તો હારો છે ને કઈ વાતો નહીં મારે આખા ઘરનું કામ કરવું હોય ને તો અડધો દિવસ થઈ જાય છે ને એમાંય આ તમારા વાઇફને રોકટોક સાંભળવાની પણ હું શું કહું છું સાહેબ તમને આ મેડમનો સ્વભાવ કેમ ફાવે છે ઘરમાં મારે તો છે ને લગ્નના 5 વરે થયા ટેવાઈ ગયું રોજનું થયું તમે 5 દી આવશો તમે ટેવાઈ જાહો આ બધું મને ન પોસાયો મને 2000 પગાર વધારી દો બસ ઠીક છે વધારી દઈ 2000 બીજું હું થેન્ક યુ સાહેબ થેન્ક યુ અરે ઈટ ઇઝ ઓકે ઓ મેડમ તમને મારા ઘરવાન બાજુ બેહવાનું કોણે કીધું અને હું વહીવટ કરતા તા બે એ વહીવટ વાળી એ 2000 પગાર વધારે જોતો તો ઈ વાત આલતી હતી એમાં વહીવટ હેનો ઓ હો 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 પહેલો દિવસ ને પગાર વધારવાની માંગ અને તપ્પા તો વધારી દીધો હશે ને અરે એને હવે બિચારીને જરૂર છે તો વધારી દીધો ને એમાં શું છે હવે મે વિચાર્યું તો ને ઈ જ થયું મને આની ઉપર તો જરાય ભરોસો નથી પણ તમારી ઉપર હવે જરાય ભરોસો નથી રહ્યો અને એક દીમાં પગારે વધારી દીધો મારા લેલા મજનુની કહાની મારા ઘરમાં ન જોતી હાલે તું વેતી થા તારો પગારે ન દેવો તું છૂટી આ ખ્યાલ નીકળ અરે હું વેતી થા બીજાની મહિનો કામ તો કરવા દે બીજાનું કામ મૂકીને આવ્યો હોય તો ડાયરેક્ટ થોડું બીજે કામ મળી જવાનું છે આ અડધો ટકે હવે મારા ઘરમાં ન જોતી હવે તમે નક્કી કરી લ્યો કોણ જોઈશે ઘરવાળી કે કામવાળી સાંભળો સાંભળો સોરી હો તમે છે ને મારી પાસે 1 મહિનાનો પગાર એમનેમ લઈ જાજો બીજે નોકરી ન મળે ને ત્યાં સુધી
હાલે હવે તું હું ઉભીસો હાલે નીકળ સાની માની ક્યાંથી ભોળા આવે તમા ચશ્મી સારા અને આને પાછું એટલું જો તો લટકી મટકીન વાત કરે એની આઈરે એ આ તો હું હારો છું કે તારી હેરે રહીને તને સહન કરું છું બાકી કામ વાળી તારી હેરે રહેવા રાજી નથી નટ્ટી શરમ કર શરમ કોના જેવી થઈસ તું એની હા બગન ઘરમાં ગોખો હોમાં ભલે ગઈ ભમરાણી વાહ પેલા તો તું મોટે ઉપાડી આવી હતી કામ વાળી લઈ આવો કામ વાળી લઈ આવો મારાથી કામ નથી થતું ઢીકળું પૂછડું લાવ લઈ આવ્યો લે હવે લાવ્યો તો તને ઘો લાગવા લાગી અરે બાપા મેં કામ વાળી મંગાવી ત્યારે ચીપકુ નથી મંગાવી પૂછડામાં જ ઘરતી જાતી દીતે એ સાહેબ આને છૂટા છેડા લઈ લ્યો ને અને તને એક વખત ના પડે ખબર નથી પડતી ધોઈડી આવે ઘડિયા ઘડિયા ઘરમાં ઓ મેડમ આ તો સાહેબનો સ્વભાવ હારો છે ને એટલે બે શબ્દ એની પાસે બોલવા આવી એક તમારો મોઢો કોણ છો રે તો સાહેબને લઈ જા આઈ રે સાહેબ હું જાઉં છું તમે જાઓ અહીંયા ડખો થાય છે જાઓ તમે હજી હમતી નથી જાને એ જસ્મી તેમાં તું આમ બે હાલમ નો મહિને ધોઈડી આવે લાભ કેરમાન ફટે હાલ ને બોલ તો ભરી તું બોલ તો દાંત કાઢવામાં પડી એવું હું કરો ભૂલાઈ જાય અમારે ઠીક છે જિંદે મેરી હું દૂધ લેવા જાવ તમે ઓલી અરે કઈ સેટિંગ નો કરો તો જાવ નતર માઈ હાલો આ બાયો થી લઈ લેજો નક્કી ટી બાપાની નહીં મારી અરે વહીવટ કરવાનો તમારે એની અરે કઈ નહીં વહીવટ કરવાનો અમારી નવી ચેનલ ધ બબલી કિંગ ને લાઈક કરજો શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને હા બેલ આઇકન દબાવવાનું તો ભૂલતા જ નહીં ઘંટડી ટન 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 બરાબર બોલ ફૂટેજ જ ખાવું અને ફૂટેજ જ ખાવું આ છે જો બોલ તું જાવ જો હાલો તમે ફૂટેજ જ ખાવી હોય મારી એક્ટિવા દે મારે ઘર ભેગી નું થવાલો એ નીકળો અમારી નહીં બાપાની નહીં